नमस्कार विद्यार्थी मित्रों, गुड मॉर्निंग ऑल ऑफ यू। चोमासानी ऋतु में बधाने कदाच कंटाळो आवतो हशे, पण आपणो विषय छे भणवू ज। हवे आपणे चेप्टर एक नी अंदर धोरण 12 मां लास्ट टाइम गाउसना नियमोना उपयोग, तो गाउसना नियमनी उपयोगिता जोई गया था। एमां पहली उपयोगिता ए हती के अनंत लंबाईना वाहक तार पर विजभार वितरण वडे तारनी सपाटीने लंब कोई आर जेटला अंतरे उद्भवतो विद्युत क्षेत्र। सूत्र आपणे जोई गया था, लेमडा बाय 2 पाई एप्सिलॉन 0 इनटू आर। ओके ना, એવી રીતે આપણે બીજું પણ સૂત્ર જોઈ ગયા હતા, અતિ લાંબા પૃષ્ઠ પર અનંત લંબાઈના પૃષ્ઠ પર વીજભાર વિતરણ વડે પૃષ્ઠની સપાટી પર ઉદ્ભવતું પૃષ્ઠની સપાટીથી લંબ આ જેટલા અંતરે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર। સૂત્ર જોઈ ગયા હતા, સિગ્મા બાય 2 એપ્સિલોન 0। હા કે ના, તો આવી જ રીતે એક ત્રીજી ઉપયોગિતા આવે છે જે સૌ સિમ્પલ છે, ધ્યાન આપજો ખાસ। प्रश्न बोर्ड में आई रीते 50 है, खाली टाइटल लखू जो अहीं के विजभारित गोलीय कवच वडे उद्भवतुं वीज क्षेत्र। तो विजभारित गोलीय कवच वडे उद्भवत विद्युतक्षेत्र मारे शोधवू होय, प्रश्न बोर्ड में आ रीते पूछाय के आर त्रिज्याना, प्रश्न केम पूछाशे, आर त्रिज्याना पोला गोलीय कवच पर क्यों जेटलो विजभार वितरण करता कवचनी सपाटीनी अंदर अने बहार उद्भवत विद्युत क्षेत्र शोधो। क्लियर, तो साव सिंपल थियरी छे। सो आपणे कीधुं रकम मां अहींया विजभारित गोलीय कवच, गोलीय कवच केवी होय, अंदर थी पोली होय। पहेला दोरो कवच, चलो आ कवच, कवच पर शुं कर्युं छे, विजभारित गोलीय कवच वडे उद्भवतुं विद्युतक्षेत्र। ज्यां विजभार क्यां हशे, सपाटी पर वितरित थयेल વીજભાર। પ્રશ્ન મિત્રો ખાસ ધ્યાન આપજો, પ્રશ્ન બોલું છું, આ જેટલી ત્રિજ્યા વાળા ગોળીય કવચની સપાટી પર ક્યુ જેટલો વીજભાર વિતરણ કરી કવચની અંદર અને કવચની બહાર ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર। મિત્રો પ્રશ્ન સાવ સિમ્પલ છે, આ કવચ, કવચમાં આપણે શું કરીએ છીએ, સપાટી ઉપર વીજભાર વિતરણ કરીએ છીએ, ત્રિજ્યા કેટલી છે આર, ત્રિજ્યા કેટલી છે આર। તો મારે શું જોઈએ છે, કવચની અંદર અને કવચની બહાર, ધારો કે આ બિંદુ અને આ બિંદુ, આ બિંદુ કયું છે P1, આ બિંદુ કયું છે P2, મારે P1 પાસે વિદ્યુત ક્ષેત્ર E1 જોઈએ છે, P2 પાસે મારે વિદ્યુત ક્ષેત્ર E2 જોઈએ છે, તો કેમ લખી શકાય? તો ધારો કે કેસ પહેલો લઉં છું, કવચની અંદર, કવચની અંદર R2 ત્રિજ્યા અંતરે આવેલ બિંદુ P2 પાસે વીજ ક્ષેત્ર મારે કયું શોધવું છે, E2 શોધવું છે। પેટા પ્રશ્ન થઈ ગયો અંદરના ભાગમાં, તો જોવો જે પહેલા ખાસ અહીંયા
तो धारो के पीटू जेटला अंतर है, अंतर कितलू छे एनु आर2, तो कवच ना केंद्र थी आर2 जेटला अंतरे बिंदु पीटू आवेलू छे, मारे पीटू पासे विद्युत क्षेत्र जोतु होय तो तमे आर2 त्रिज्या नो तमे गोलो धारी लियो, लखी सकाय आर2 त्रिज्या ना गोडा वडे घेरायेल वीजभार, चलो आमा वीजभार केटलो एवो छे आनी अंदर, आनी अंदर कोई वीजभार आवेलो नथी, तो वीजभार केटलो केवो हशे सिग्मा क्यू बराबर क्यू टू बराबर जीरो, वीजभार जीरो थई गयो तो गाउसना नियम प्रमाणे लखी सकाय फ्लक्स फाय बराबर संकलन E dot ds बराबर सिग्मा q by epsilon 0, सिग्मा q कितना छे 0, तो फ्लक्स पर कितना बल से 0, विद्युत क्षेत्र शोधु होई तो kq by r square, q कितना छे 0, तो विद्युत क्षेत्र पर कितना बल से 0 बल से, तो अंदर ना भाग में कवच ना क्यू जितला विजभार वितरण करेली सपाटी पर कवच ओडे अंदर ना भाग में उद्भवतो विद्युत क्षेत्र हमेशा माटे शून्य थाय, क्लियर। हवे बीजो प्रश्न लई एमा ने मा केस 2, कवच नी बहार R1 जितला अंतरे आवेल बिंदु P1 पासे मारे विद्युत क्षेत्र जोए छे, मारे P1 पासे जो विद्युत क्षेत्र जोतो होय तो शुं करीस, केंद्र O थी R1 जितला अंतरे बिंदु P1 पासे एक नवो गोळो धारी लो, तो R1 त्रिज्या ना गोला वडे घेरायेल वीजभार, चलो जी आपेल गोला वडे घेरायेल वीजभार कोण आवशे अंदरनो बधो, तो अंदरनो कुल वीजभार केटलो होतो Q, तो लखी सकाय सिग्मा Q बराबर Q1 बराबर Q, ते समये पृष्ठ विजभार घनता लखवाय सिग्मा बराबर सिग्मा क्यू बाय ए अथवा क्यू बाय ए, एकम क्षेत्रफल दीठ वितरित थयेला विजभार ने पृष्ठ विजभार घनता सिग्मा कहेवामां आवे छे। हवे जुओ मित्रो, ज्यां विजभार माटे कहूं छूं, विजभार माटे क्षेत्रफळ कितलो લાગશે આ ત્રિજ્યાનો ગોળો, तो लखी सकाय q 4 pi r square, तो q कितना मळशे 4 pi r square into sigma, सो काम के विजभार r त्रिज्याना ગોળાની સપાટી પર વિતરણ થયેલો છે, તો r ત્રિજ્યાનો ગોળો કેપિટલ r ત્રિજ્યાનો ગોળો એની સપાટી ઉપર જો વિજભાર વિતરણ થયેલો હોય તો વિજભારના ક્ષેત્રફળ માટે કેપિટલ r square આવશે। હવે ગાઉસ નિયમ મુજબ વિદ્યુત ફ્લક્સ સૂત્ર કયું હતું મિત્રો, ફાઈ બરાબર સિગ્મા અથવા સંકલન E dot ds બરાબર સિગ્મા q by epsilon 0। ચલો હવે આ વિદ્યુત ક્ષેત્ર, ધન વિજભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર મિત્રો ક્યાં આવશે બહાર તરફ, જો ધન વિજભાર હોય તો વિદ્યુતક્ષેત્ર બહાર તરફ, અને આપેલ ગોળો તમે વિચારો તો ગોળાનો પૃષ્ઠખંડ લ્યો, પૃષ્ઠખંડને લંબ શું હોય ક્ષેત્ર સદિશ, તો જ્યાં લખી શકાય E સમાંતર ds હોવાથી થીટા બરાબર 0
cos थीटा बराबर cos जीरो, cos जीरो बराबर एक, ओके ना। तो सेम वस्तु ले लियो, ई अचर बाहर ले लियो, बाकी बेचा वन इंटू डीएस। हवे सदिश लगतो नथी, शुं काम जो डॉट काढवामां आवे तो cos थीटा आवशे, cos थीटा बराबर वेल्यू केटली छे एक, तो मात्र मूल्य बाकी बचशे। सिग्मा क्यू केटला छे, क्यू छेदमां एप्सिलॉन जीरो। एक नो क्षेत्रफळ, एक नो संकलन, तो लखी शकाय ए क्यू बाय एप्सिलॉन जीरो। ए केटला छे, तो केटला अंतरे आपणे विद्युत क्षेत्र जोईए छे, आर वन जेटला अंतरे, तो फोर पाई आर वन स्क्वेर। तो बाकी बचे ई बराबर फोर पाई आर वन स्क्वेर अंश में बाजू ए बात, तो छेद में એનો મતલબ e ચલે છે અંતરના વર્ગના વ્યાસ પ્રમાણમાં હોય, વિદ્યુત ક્ષેત્ર અંતરના વર્ગના વ્યાસ પ્રમાણમાં। તો મૂકો જે કિંમત અહીંયા, q ની કિંમત કેટલી છે સમીકરણ નંબર 1 પરથી, 4 pi r સ્ક્વેર સિગ્મા છેદમાં 4 pi એપ્સિલોન 0 r1 સ્ક્વેર, 4 pi 4 pi કેન્સલ, બાકી બચ્યા સિગ્મા आर स्क्वायर छेद में एप्सिलॉन जीरो आर वन स्क्वायर। अपने मिली गयो विद्युत क्षेत्र, एना बे सूत्र मिली गया, ई बराबर क्यू बाय फोर पाई एप्सिलॉन जीरो आर वन स्क्वायर, ने ई बराबर सिग्मा आर स्क्वायर बाय एप्सिलॉन जीरो आर वन स्क्वायर। जो तुम्हें सपाटी ऊपर बातचीत करता हो मित्रों, ये मैंने मैं भेगू लू छू, सपाटी पर शू कहवाय आर वन बराबर आर। जो तुम सपाटी पर बातचीत करता हो तो सपाटी पर आर वन बराबर शू आवशे, आर आवशे, तो आर आर के शू थशे कैंसल, तो विद्युत क्षेत्र केटलू हशे त्यां मैक्सिमम सिग्मा बाय एप्सिलॉन जीरो। मित्रों मारे आनो आलेख दोरवो हो तो ध्यान आपजो, खास आलेख, अहीं छे विद्युत क्षेत्र ई, अंतर छे आर, आ उद्गम बिंदु छे केंद्र कहेवा दो, तो आ लईए सपाटी, आ सपाटी नी अंदरना भागमां, सपाटी नी बहारना भागमां, अंदरना भागमां विद्युत क्षेत्र केटलुं छे कहेवाय आर ए आर करता नाना होय, सपाटी उपर आर बराबर आर होय, बहारना भागमां आर ए आर करता मोटा होय छे, अहींया आपेल आर तो केवा हशे आर ए आर करता नाना हशे छे, आ अंतर आना करता नानुं छे, आपेल अंतर आना करता मोटुं छे, तो आ अंदरनो भाग, आ सपाटी अने आ बहारनो भाग, क्लियर। अंदरना भागमां विद्युत क्षेत्र केटलुं हतुं, जीरो, तो लखी नाखो त्यां जीरो। सपाटी उपर केटलुं हतुं, महत्तम, केटलुं महत्तम सिग्मा बाय एप्सिलॉन जीरो। पछी बहारना भागमां अंतर वधवाथी विद्युत क्षेत्र घटे छे, अंतर वधवाथी विद्युत क्षेत्र घटे, तो आलेख आवशे आवी रीते। तो आ थई गयो एनो आलेख। तो मित्रो सौ सिंपल थीअरी हती के क्यू जेटलो विजभार वितरण वडे सपाटी पर अंदरना भागमां अने बहारना भागमां उद्भवतो विद्युत क्षेत्र शोधवो छे, कई डाउट आमां नथी ने, ओके। हवे सेम थीअरी जे तमने टेक्स्टबुक मां आपेली नथी, पण मित्रो याद रखजो एना उपरथी आपणने एक दाखलो पण पूछाय छे, એટલે આપણને થિયરી કન્સેપ્ટ પહેલા ખબર હોવી જોઈએ। તમને બુકમાં થિયરી આપેલી નથી, જોજો ખાસ હવે ગૌસના નિયમની ચોથી ઉપયોગીતા છે,
ગાઉસના નિયમની ચોથી ઉપયોગીતા તેના જો ખાસ પ્રશ્ન લખું છું આ ત્રિજ્યાના ગોળા પર ક્યુ જેટલો વીજભાર વિતરણ કરી ક્યુ જેટલો વીજભાર વિતરણ કરી ગોળાની અંદર અને બહારના ભાગમાં પી બિંદુ પાસે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર શોધો આ ત્રિજ્યાના ગોળા પર ક્યુ જેટલો વીજભાર વિતરણ કરી ગોળાની અંદર અને ગોળાની બહારના ભાગમાં પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર શોધો જો જો પહેલા ખાસ શું કહેવા માંગે છે હવે જોજો પહેલા આ ત્રિજ્યાનો ગોળો છે જેમાં શું કરવામાં આવે છે ક્યુ જેટલો વીજભાર વિતરણ કરવામાં આવે તો આ ગોળા છે કવચ કેવી હોય પોલી તો ગોળો પોળો હોતો નથી ગોળો કેવો હોય નકર તો ગોળા ઉપર આપણે વીજભાર વિતરણ કરીએ છીએ ક્યુ જેટલો હવે મારે શું જોશે પહેલા કેસ પહેલો લઉં છું બહારના ભાગમાં મારે બહારના ભાગમાં વિદ્યુત ક્ષેત્ર જોતું હોય તો શું કરીશું જોજો પહેલા ખાસ આ બહારનો ભાગ છે આ કેન્દ્ર ઓ આ ત્રિજ્યા આર હતી બહારનો ભાગ કેટલા અંતરે છે આર જેટલા અંતરે છે ને બિંદુ પી આવેલું છે જો બહારના ભાગમાં ધારો કે કેન્દ્ર ઓ થી આ જેટલા અંતરે બિંદુ પી આવેલું હોય તો મારે શું કરવું પડશે આર ત્રિજ્યાનો ગોળો ધારવો પડે મેં શું કર્યું આર ત્રિજ્યાનો ગોળો ધેરો તો લખી શકાય અંતર કેવું હશે ત્યાં આર એ આર કરતા કેવું થશે મોટું આર એ આર કરતા મોટું તે સમયે ઘેરાયેલ વીજભાર કેટલો છે સિગ્મા ક્યુ બરાબર ક્યુ બધો વીજભાર આવી ગયો આ કે ના મિત્રો ગોળો કેવો છે ત્રિપરિમાણીય જો ગોળો ત્રિપરિમાણીય હોય તો ત્રિપરિમાણમાં શું આવે રેખીય ઘનતા પૃષ્ઠ ઘનતા કે કદ ઘનતા કદ ઘનતા ઓકે તો કદ ઘનતાનું સૂત્ર શું હતું એકમ કદ દીઠ વિતરિત થયેલા વીજભારને કદ ઘનતા કહેવામાં આવે છે જો પેલા ખાસ લખવું હોય તો અહીંયા કદ ઘનતા વીજભાર માટે તો લખી શકાય રો બરાબર એકમ કદ દીઠ વિતરિત થયેલા વીજભારને કદ ઘનતા કહેવાશે કદ કેટલો લખી શકાય 4πr³ 4/3πr³ બધો વીજભાર આવી ગયો હવે તો ક્યુ કેટલા લખી શકાશે ક્યુ બરાબર 4/3πr³ ઇન્ટુ રો હવે ઇથી વિશેષ વીજ ક્ષેત્ર કેટલું લખી શકાશે ઈ બરાબર કે ક્યુ બાય અંતર કેટલું છે ત્યાં આર સ્ક્વેર તો ઈ બરાબર કે ક્યુ બાય આર સ્ક્વેર ચલો ક્યુ એમ નેમ તો લખી શકાય ઈ ચલે છે 1/r² ઈ ચલે છે 1/r² આ કે ના તો બહારના ભાગ માટે આપણને મળી ગયું વિદ્યુતક્ષેત્ર કી બરાબર કે ક્યુ બાય આર સ્ક્વેર એમાં એમાં હવે લખું છું મારા સપાટ કેસ ટુ સપાટી પર
તમારે સપાટી પર વાતચીત કરવી હોય તો અંતર કેટલું કહેવાય? આર બરાબર આ સપાટી ઉપર આર બરાબર આર હોય તો વિદ્યુત ક્ષેત્ર કેટલું લખી શકાય? એ બરાબર કે ક્યુ બાય કેપિટલ આર સ્ક્વેર. એ કેવું બનશે? મહત્તમ. તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર કે ક્યુ બાય આર સ્ક્વેર, જે કેવું બનશે? મહત્તમ. અથવા તો બીજી રીતે લખવું હોય તો આ સમીકરણ નંબર પહેલું, આ પહેલું, આ બીજું, આ લખી શકાશે ત્રીજું. સમીકરણ એક, સમીકરણ ત્રણ માં મુકતા તો લખી શકાય E બરાબર K by R square mn, અથવા તો લખી શકાય K એટલે લખી શકાય 1 by 4 pi epsilon 0. K બરાબર 1 by 4 pi epsilon 0. Q કેટલા છે? 4 by 3 pi R cube rho છેદમાં R square. 4 4 કેન્સલ, એક વખત આર સ્ક્વેર કેન્સલ, બાકી બે ચાર. ઈ બરાબર 1/3 આર રો બાય એપ્સિલોન 0. તો આર રો બાય 3 એપ્સિલોન 0 ક્યાં મળશે? આ સપાટી પર. તમે લખી શકાય આર રો બાય 3 એપ્સિલોન 0, જે કેવું મળશે? મહત્તમ. એવી રીતે સમીકરણ એક ને સમીકરણ બે માં મુકતા આ ક્યાં છે? સપાટી પર. મારે ક્યાં જોઈએ છે? અંદરના ભાગમાં. મૂકી દો કિંમત E બરાબર કે ક્યુ બાય સ્મોલ આર સ્ક્વેર, કે એટલે 1/4 પાઈ એપ્સિલોન 0, ક્યુ એટલે 4/3 પાઈ આર ક્યુબ રો છેદમાં આર સ્ક્વેર એમનેમ. 4 પાઈ 4 પાઈ કેન્સલ, તો લખી શકાશે ત્યાં આર ક્યુબ રો છેદમાં 3 એપ્સિલોન 0 આર સ્ક્વેર. આપણા માટે મળશે અંદરના ભાગમાં. હવે મારે કેસ નંબર 3, મોસ્ટ એમ્પી કેસ છે, અંદરના ભાગમાં, સોરી અંદર તો આવી ગયું ને, હવે શું આવશે? મોસ્ટ એમ્પી કેસ, બહારના ભાગમાં. તો બહારના ભાગ માટે અંતર કેવું હોય? આર એ આર કરતા મોટું. સોરી આ ક્યાં છે? સોરી હવે ક્યાં આવશે? અંદર આવશે ને. સોરી હો, બહાર આપણે થઈ ગયું છે, હવે આવશે અંદરના ભાગમાં. અહીંયા ભૂલ થઈ ગઈ, અહીંયા શું આવશે? બહારના ભાગમાં. હવે આવશે અંદરના ભાગમાં. મારે અંદરના ભાગમાં વિદ્યુત ક્ષેત્ર જોઈએ છે, તો અંદરના ભાગમાં અંતર કેવું હશે? આર એ આર કરતા નાનું હોય. ચલો અંદરનો ભાગ, ધારો કે આ બિંદુ લઉં છું કોઈ એક, તો અંદરના ભાગમાં કોઈ બિંદુ P પાસે વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો ધારો કે યસ કરીએ, ગોળો ધારી લઈએ. આ જે ગોળો ધારી લઈએ છીએ, તો આપેલ ગોળામાં વીજભાર કેટલો? આ ત્રિજ્યાના ગોળામાં વીજભાર બધો આવી ગયો, હા કે ના? આ બધા વીજભાર આની અંદર છે, બહારનો. તમે જો બહારનો કિસ્સો લીધા હોય તો બહારના કિસ્સા માટે આ બધો વીજભાર અંદર આવી ગયો. પણ હવે આ ત્રિજ્યો ગોળો લ્યો, આ ત્રિજ્યાનો ગોળો, તો આ ત્રિજ્યાના ગોળામાં વીજભાર બધો આવતો નથી. જો બધો વીજભાર ન આવતો હોય તો તમારે નવું કરવું પડશે. તો જો પેલા ખાસ અંદરના ભાગનું કદ કેટલું છે? V બરાબર 4/3 પાઈ આર નો ઘન. હવે ધ્યાન આપજો ખાસ, જો કદ કેટલું હોય?
वी बराबर 4/3 पाई आर घन, तो वी जो भार कितलो छे क्यू, तो कद कितलो छे वी बराबर 4/3 पाई स्मॉल आर घन, तो वी जो भार क्यू डेस कितलो, तो लखी सकाय क्यू डेस बराबर 4/3 पाई आर घन इंटू क्यू छेद मा 4/3 पाई आर घन, तो 4/3 पाई 4/3 पाई कैंसल, तो लखी सकाय आर घन क्यू छेद मा कैपिटल आर घन। हवे क्यू कितना छे, तो समीकरण एक पर थी तमे क्यू लखी सको छो 4/3, तो लखी सकाय आर घन छेद मा कैपिटल आर घन, ओला कितना छे 4/3, चलो आर घन छेद मा आर घन, क्यू कितना छे 4/3 पाई आर घन इंटू रो, तो हवे आर घन कैंसल, तो क्यू डेस लखी सकाय 4/3 पाई रो 4/3 पाई आर घन इंटू रो। तो आपने बे रीते साबित कर्यु, तमे जो डायरेक्ट लखी नाखो डायरेक्ट तो पण चाले, अथवा तो तमे आ रीते पण विभाग त्रिराशी मूकीने शोधी शको, तो बने रीत थई गई। मुकित विद्युत क्षेत्र शोधवा माटे तो विद्युत क्षेत्र लखी सकाय E बराबर के क्यू डेस बाय आर स्क्वेर, तो क्या लखी सकाय 1/4π ε0, क्यू डेस कितना छे 4/3 पाई आर घन इंटू रो छेद मा आर स्क्वेर, 4/4π कैंसल, 4π कैंसल, बाकी बचा लखी सकाशे आर स्क्वेर 3 માંથી 2 ઘાત ગઈ તો 1 ઘાત, તો લખી શકાય આર રો છેદ માં 3 એપ્સિલોન 0, એનો મતલબ કહેવાય E ચલે છે અંતરના સમપ્રમાણમાં, E ચલે છે અંતરના સમપ્રમાણમાં। મિત્રોનો મને આલેખ દોરવો હોય તો આલેખ કેમ દોરી શકાય, તો આનો આલેખ દોરવા માટે અમિત પહેલા રકમ કાઢી નાખું છું, ખાલી રકમ ખાલી કાઢી નાખું છું, તો આલેખ સાવ સિમ્પલ છે, અહીંયા લઈએ વીજ ક્ષેત્ર, સોરી અહીંયા લઈએ અંતર આર, અહીંયા લઈએ વીજ ક્ષેત્ર ઈ, આ ઉદ્ગમ બિંદુ, આ અંદરનો ભાગ, અહીંયા શું આવશે સપાટી, આ ભાગ કયો આવશે બહારનો ભાગ, અંદરનો ભાગ હોય તો આર એ આર કરતા નાના, સપાટી ઉપર આર બરાબર આર, બહારના ભાગમાં આર એ આર કરતા મોટો હોય, સપાટી ઉપર વિક્ષેત્ર કેટલો છે મહત્તમ, ચલો સપાટી ઉપર વિક્ષેત્ર મહત્તમ, કેટલો મહત્તમ છે E बराबर R रो छेद मा 3 ε0, थैंक यू महत्तम। अबे जो जो खास मारे जो इच अंदर ना भाग मारे, अंदर क्यों क्यों आज ही अंदर, अंदर क्या हुआ छे विद्युत क्षेत्र अंतर ना संप्रमाण मा अंतर वधे विद्युत क्षेत्र वधे, केंद्र थी तमे सपाटी तरफ जाओ, केंद्र थी सपाटी तरफ जता अंतर वधवा थी विद्युत क्षेत्र वधे छे, आले केवो आवशे सुरेख, तो अंतर वधवा थी विद्युत क्षेत्र वधतो, हवे बहारना भाग मा, तो बहारना भाग मा शुं थाय छे मित्रो, तो बहारना भाग मा
અંતરના વર્ગના વ્યસ પ્રમાણમાં છે. તો સપાટીના બહારના ભાગમાં જાશો તો સપાટીના બહારના ભાગમાં અંતર વધવાથી વિદ્યુત ક્ષેત્ર ઘટે છે. આલેખ આવશે વક્ર. તો મિત્રો આ આલેખ થઈ ગયો ગોળા ગોળીઓ કહો છો ગોળા વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર જ્યાં ગોળા પર વિતરિત થયેલો વીજભાર કયો છે. ક્લિયર? તો સાવ સિમ્પલ થિયરી હતી જે તમને બુકમાં થિયરી આપી નથી. હા, જે જૂનો સિલેબસ આવતો હતો સીબી જીએસસીબી બોર્ડનો સિલેબસ એમાં થિયરી આવતી. મિત્રો યાદ રાખજો તમને બુકમાં થિયરી આપી નથી પણ આપેલ થિયરીને અનુરૂપ તમને દાખલા આપેલા છે. ખાસ ધ્યાન રાખજો. બરોબર? ઓકે. હવે તો આપણે કુલ મુખ્ય ગૌસના નિયમની ચાર ઉપયોગીતા જોઈ ગયા. તમને ચારે ચાર ઉપયોગીતા ખાસ ખાસ મોસ્ટ આઈએમપી ચારે ચાર એપ્લિકેશનમાંથી કોઈ એક એપ્લિકેશન તમને જી નીટ ગુજકેટમાં વારંવાર ઉપયોગી બનશે. ક્લિયર છે? કઈ પ્રશ્નમાં ડાઉટ નથી ને? ઓકે, તો અહીંયા સુધી રાખીએ. આવતા લેક્ચરમાં આપણે ઉદાહરણના દાખલા બધા કરીશું. મિત્રો આપણે લાસ્ટ ટાઈમ પ્રવાહ વિદ્યુતની અંદર પણ સ્વાધ્યાયના દાખલા કર્યા નથી. આ વખતે પણ આપણે સ્વાધ્યાયના દાખલા કરશું નહીં. ક્લિયર? અત્યારે ખાલી માત્ર ને માત્ર થિયરી અને ઉદાહરણ પોર્શન જોઈએ છીએ. લોકડાઉન ખુલશે પછી ફરી આપણે સ્વાધ્યાયના દાખલા જોઈશું, અથવા તો આમાં જો આપણને ટાઈમ મળશે તો આપણે કન્ટિન્યુ સ્વાધ્યાય દાખલા જોશું. ત્યાં સુધી તમારે માત્ર ને માત્ર સ્વાધ્યાયના દાખલા જાતે પ્રેક્ટિસ કરવાના થશે. દાખલા કોઈ પણ અઘરા હોતા નથી. રકમ માત્ર ને માત્ર સમજી વિચારીને લખો, સમજો, શક્ય એટલી રકમને છૂટી પાડો તો દાખલો સહેલો છે. અને બધા વિદ્યાર્થી મિત્રો રેફરન્સ બુક પણ વસાવી લેજો. આપણે 12 સાયન્સની અંદર તમારે દર્પણ કુમાર પ્રકાશનની વસાવી પડશે. ક્લિયર? થેન્ક યુ વેરી મચ.